We're going live. This Sumner Wala Bapashri Day, and welcome to the celebration for the birthday of Jatashankar Bapashri. With today in the celebration, I want to get started with the tune. Swami Narayana, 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 Swami Narayana. Sahajanand Swami Maharaj Nijay. Tejan Mama will have you kick off the conference, and welcome to everyone for today's celebration. We're excited to be with you. Swami Narayana Bhagavan Jai. Anadi Mahamuktaraj Vahla Gururaj Jatashankar Bapashri Jai. Anadi Mahamuktaraj Vahla Abji Bapashri Jai. Anadi Mahamuktaraj Vahla Hari Charan Das Swami Bapashri Jai. Anadi Mahamuktaraj Vahla Gopalanand Swami Jai. सर्वे मुक्त मंडल जय, सर्वे रुचि मंडल जय. સૌ વહાલા બાપાશ્રીના ભગવદ ભક્તોને ખૂબ હેતપૂર્વક દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. બાપા દાતા મોક્ષના કરુણા કરી અપાર, અવની ઉપર આવ્યા ભવસાગર કીર્તાર. અનહદ દયા દિલ ધાર કે ગુના ન જોયા આજ, કસણી કાઢી મૂળથી હસો રમો કલ્યાણ. ઢળિયા ઢળક બાપાશ્રી ભક્તો પર કરી મહેર, સમર્થ મુક્ત સમ કીધા અનાદિ મહામુક્તની પેર. સ્વામિનારાયણ ભગવાનની જય, વહાલા બાપાશ્રીની જય. આજે સંવત 2080 મહાસુદ પાંચમ, બાપાશ્રીની મંથલી બર્થડે સેલિબ્રેટ કરવાનો આ દિવસ. બાપાશ્રીના પ્રાગટ્યને આજે 141 વર્ષ 10 મહિના થયા. 141 years and 10 months. બાપાશ્રીનો પ્રાગટ્ય દિન આજે આપણે ઉજવી રહ્યા છીએ, મંથલી બર્થડે સેલિબ્રેશન ડે. પવિત્ર દિવસ છે, વસંત પંચમીનો દિવસ.
એક તો મહારાજે કહ્યું કે સંવત 1882 મહાસુદી પંચમીના દિવસે આ શિક્ષાપત્રી અમે લખી છે તે પરમ કલ્યાણકારી છે. એટલે આજના દિવસે બરાબર 198 વર્ષ પહેલા 198 years ago વડતાલમાં શિક્ષાપત્રી મહારાજે નિત્યાનંદ સ્વામી પાસે લખાવી અને મહારાજે કહ્યું અને અમારા આશ્રિત જે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. મહારાજે શિક્ષાપત્રીમાં એમ પણ લખ્યું કે આજે અમારી વાણી તે અમારું સ્વરૂપ છે, એ રીતે પરમ આદર થકી માનવી. 212 શ્લોકનું એક અદ્ભુત પુસ્તક. બોલો. શિક્ષાપત્રી એ મહારાજે સ્વયં લખેલું 212 શ્લોકનું આ એક અદ્ભુત પુસ્તક છે, જેમાં મહારાજે આચાર્ય મહારાજના, ગાદીવાળાના, સંતોના, ભાઈઓ, ગ્રહસ્થ બહેનો, એમાં સધવા બહેનો, વિધવા બહેનો, આ બધા જ ના ધર્મ પાળવાના લખ્યા છે. અને એ ઉપરાંત શિક્ષાપત્રીના ઘણા શ્લોકો કોમન છે જે દરેક જણે પાળવાના. એમ આ એક આજ્ઞા મહારાજે આપેલી છે 212 શ્લોકમાં, જેનું પાલન કરવાથી આમ તો ઘણા બધા લોકો જેમ કે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી, એ બધાએ શિક્ષાપત્રી માટે લખ્યું છે કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે કોઈ વર્તે. આ શિક્ષાપત્રી છે સાર્વજનિક શાસ્ત્ર છે, એવું નથી કે ખાલી સ્વામિનારાયણ સંપ્રદાય માટે જે આવે. અને એ બધા એમ કે છે કે જો આ શિક્ષાપત્રી પ્રમાણે સમગ્ર જગત વર્તે તો પોલીસની જરૂર ના પડે દુનિયામાં, કે કોઈ વ્યક્તિ કોઈ પણ જાતનો અપરાધ પણ ના કરે, એટલું આ શિક્ષાપત્રીનો મહિમા કહેલો છે. જ્યારે દીનાનાથ ભટ્ટને, બાપાશ્રીની વાતોનો પ્રસંગ છે કે દીનાનાથ ભટ્ટને શ્રીમદ ભાગવતના 18,000 શ્લોક કંઠે હતા, કહેતા મોઢે હતા. અને મહારાજે જયારે પૂછ્યું કે તો બરાબર છે, પણ કલ્યાણ માટે કેટલા નક્કી કર્યા છે? અને ત્યારે દીનાનાથ ભટ્ટ કહે છે કે એ તો કઈ ખબર નથી. અને ત્યારે મહારાજ કહે છે કે 3 શ્લોક છે. પ્રસંગમજ્રમ પાશ્યમાત્મન કવિયો વિદુ સ એવ સાધુષુ કૃતો મોક્ષ દ્વારમ અપાવ્રતમ. આ શ્લોકને મહારાજે ગઢડા પ્રથમ પ્રકરણના 54માં વચનામૃતમાં લીધું. બીજો શ્લોક કુણપે ત્રિધાતુ કે, આ શ્લોક યશ્યાત્મ બુદ્ધિ કુણપે ત્રિધાતુ કે, એ શ્લોક મહારાજે ગઢડા મધ્યના 54માં વચનામૃતમાં લીધો. અને શિક્ષાપત્રીમાં 116મો શ્લોક નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા, એ ત્રીજો શ્લોક શિક્ષાપત્રીમાં લીધો. સ્થૂળ, સૂક્ષ્મ ને કારણ, એ જે 3 દેહ, તે થકી વિલક્ષણ એવો જે પોતાનો જીવાત્મા, તેના વિશે બ્રહ્મરૂપની ભાવના કરી બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરવી. અને બાપાશ્રીને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે બાપાશ્રી બ્રહ્મરૂપ કઈ રીતે થવાય, અને ત્યારે
બાપાશ્રી કહે છે કે મોટા પુરુષ છે તે બ્રહ્મરૂપ છે, તેમનો મન અર્પીને સમાગમ કરે તો બ્રહ્મરૂપ થવાય. લે ઉनको મન દીજે. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું ને, અંતર કપટ મેલ કે અપના લે ઉनको મન દીજે, નિશ દિન સંત સમાગમ કીજે. મન કર્મ વચને સાચું મન અર્પી અને આવા અનાદિ મહામુક્તનો સમાગમ કરો તો તમે બ્રહ્મરૂપ થઈ શકો. બાપાશ્રી આપણે જેમ વાત કરીએ એમાં વસંત પંચમીનો દિવસ ઘણો પવિત્ર દિવસ છે. મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા 1953 ને 54 3 અનાદિ મહામુક્તોને પ્રસિદ્ધ કર્યા અને જાહેર કર્યું કે અબજીભાઈ જે મહારાજના સમયમાં પર્વતભાઈ હતા, જટાશંકરભાઈ જે મહારાજના સમયમાં મૂળજી બ્રહ્મચારી હતા, અને સ્વામી હરિચરણદાસજી જે મહારાજના વખતમાં બ્રહ્માનંદ સ્વામી હતા. આ 3 અનાદિ મહામુક્તોને અમે મુમુક્ષુ જીવોના કલ્યાણ માટે, આત્યંતિક કલ્યાણ માટે પ્રગટ કર્યા છે. તો એમાંના જે બ્રહ્માનંદ સ્વામી, તેમનો પણ આજે પ્રાગટ્ય દિન છે. બ્રહ્માનંદ સ્વામી ખાણ ગામમાં 1828 પ્રગટ થયા. આજે નિષ્કુળાનંદ સ્વામીનો પણ પ્રાગટ્ય દિન છે. સ્વામી 1822 શેખપાટ ગામે પ્રગટ થયા, મહારાજ કરતા 15 વર્ષ મોટા. આ સિવાય મૂળીનું મંદિર, ધોળકાનું મંદિર, અમદાવાદમાં હવેલીના ઘનશ્યામ મહારાજ, આ બધાનું પ્રાગટ્ય પણ આ વસંત પંચમીના દિવસે થયેલું. એટલે આ બહુ પવિત્ર દિવસ. અને આજે તો એ ઉપરાંત વેલેન્ટાઇન ડે છે. આપણા તો કાયમના વેલેન્ટાઇન મહારાજ અને બાપા છે, એટલે આજે બધાને હેપી વેલેન્ટાઇન્સ ડે. ગઈકાલે મહાસુદ ચોથ હતી, આજે મહાસુદ પાંચમ છે, ગઈકાલે મહાસુદ ચોથ. આ વર્ષનું એટલે સંવત 2080 ઈસવીસન 2024 એનું પહેલું પારાયણ બગીડોર મુકામે ગઈકાલે પૂર્ણાહુતિ થઈ. પોષ વદ અમાસથી મહાસુદ ચોથ આ આપણું પહેલું પારાયણની તિથિ. એટલે ગઈકાલે મહાસુદ ચોથના દિવસે પારાયણની પૂર્ણાહુતિ થઈ. મહાસુદ ચોથ બરાબર 82 વર્ષ પહેલા બાપાશ્રી આ ભૌતિક દેહનો ત્યાગ કરી સ્વધામ પધાર્યા આ જ દિવસે. એટલે ગઈકાલના દિવસે બાપાશ્રી સંવત 1998 મહાસુદ ચોથના દિવસે અંતર ધ્યાન થઈ પોતાના ધામમાં પધારી ગયા. એ દિવસ મંગળવાર હતો, ટ્યુઝડે. ગઈકાલે પણ મંગળવાર જ હતો, ટ્યુઝડે. સવારના 11 વાગે લાભ ચોઘડિયામાં બાપાશ્રી ધામમાં પધાર્યા હતા. દિવસના 11 વાગે લાભ ચોઘડિયું જ હોય, એટલે ગઈકાલે આ બધો સરસ યોગ હતો. મંગળવારનો દિવસ, મહાસુદ ચોથ, અને 82 યર્સ બાપાશ્રીને સ્વધામ પધારે થયા.
બાપાશ્રી ખરેખર પોતાના આશ્રિતો ઉપર અઢળક ઢળ્યા છે. બાપાશ્રીએ અનેક વખત પોતાના ભક્તોની સાથે જ્યારે બેઠા હોય ત્યારે રૂડા આશીર્વાદ આપેલા છે. પલંગ પર બધા હરિભક્તો સાથે બેઠા હોય, બાપાશ્રીને કહે બાપાશ્રી રૂડા આશીર્વાદ આપો, ત્યારે બાપાશ્રી કહેતા કે જેમ આપણે અહીંયા સૌ ભેગા છીએ તેવા મહારાજની મૂર્તિમાં પણ ભેગા જ રહીશું. ધામમાં ભેગા રહીશું કહેતા મહારાજની મૂર્તિમાં. કારણ કે જેમ લજ્જારામભાઈએ માગ્યું હતું કે જ્યાં તમે ત્યાં અમે, બાપાશ્રી ક્યાં છે? તો બાપાશ્રી મહારાજની મૂર્તિની અંદર છે. બાપાશ્રી આપણને ક્યાં લઈ જવાના છે? જ્યાં બાપાશ્રી છે ત્યાં મહારાજની મૂર્તિની અંદર. તો બાપાશ્રીએ ધામમાં જે પધારવાનું નિશ્ચય સંકલ્પ કરી લીધો તો સ્વતઃ સિદ્ધ છે. બાપાશ્રી બધું બાપાશ્રી બરાબર 2 months લેસ દેન 60 years બાપાશ્રી આ લોકમાં રહ્યા. એ પહેલા બાપાશ્રીએ ઘણી વખત ભારે મંદવાડ ગ્રહણ કરેલો છે અને રુચિવાળા ભક્તોએ ઘણી વખત બાપાશ્રીને પ્રાર્થના કરેલી છે અને બાપાશ્રી રોકાઈ ગયેલા છે. પરંતુ બાપાશ્રીને તો બધી ખબર જ છે. તો આ જે મહાસુદ ચોથના લગભગ 5-6 દિવસ પહેલા બાપાશ્રીએ અંતિમ પત્રો લખાવ્યા અને જેમાં આપણે 750મો શ્લોક 750 કહેતા ભાગ પહેલાનો છેલ્લો શ્લોક, એમાં બાપાશ્રીએ જે કારવણ પત્ર લખ્યો એનો ટૂંકો સાર ભગતજીએ આ શ્લોકમાં લીધો છે. ત્યારે બાપાશ્રી કહે છે કે હવે મારી તબિયત બરાબર સારી રહેતી નથી. હેત એ જ સત્સંગ. જેને જેમાં હેત હોય તેને તે સાંભળે. જેને જેની અંદર હેત હોય તેને તે સાંભળે. બાપાશ્રીને કોની અંદર હેત હતું? પોતાના રુચિવાળા ભક્તો ઉપર હેત હતું. અને એટલા માટે જ બાપાશ્રીએ અંતિમ જે પત્રો લખાવ્યા અને આમાં કારવણના પત્રમાં જે લખ્યું એ પોતાના રુચિવાળાઓ માટે જ લખ્યું. આપણને મળ્યા છે તે ઠેઠ શ્રીજીની હજુરના છે અને તે ઠેઠ પહોંચાડશે એવો દ્રઢ વિશ્વાસ રાખો. વિશ્વાસ એ કલ્યાણ માટેનો મોટો મુદ્દો છે. બાપાશ્રીના જે શબ્દો છે અને એટલે કે છે કે તમને કોણ મળ્યું છે? કદાચ તમને એની ખુમારી ના હોય તો બાપાશ્રી યાદ કરાવે છે કે જે તમને મળ્યા છે ને એ મહારાજની મૂર્તિના છે. તમને છેક ત્યાં સુધી પહોંચાડશે. અનંત જન્મની કસર, દેહાધ્યાસ, સ્વભાવ, વાસના તે સ્વ સદગુરુનું જ્ઞાન પ્રેરી અને ટાળી નાખશે. જેટલામાં રાજાનું રાજ્ય તેટલામાં રાણીનું રાજ્ય. ઉધા મેરે સંત સે અધિક ન કોઈ, હરી સમ સબ દુઃખ હરી, જેને જેનો આશરો તેને તેની લાજ. અનેક જગ્યાએ આ વસ્તુ કહેલી છે પણ આ અંતિમ પત્રમાં કહેલી છે. ઇમ્પોર્ટન્સ એ છે કે બાપાશ્રી અત્યારે ખાલી પોતાના રુચિવાળાઓને જ યાદ કરી રહ્યા છે. મહાત્માજીને પછી વ્યાસ દલસુખભાઈની પાસે કેટલાક ભગવદીઓની પ્રશંસા કરી અને એમાં બાઈઓ અને ભાઈઓના નામ પણ લીધા. અને પછી બાપાશ્રી કહે છે કે મારા કહેવાના છે તેને કાંઈ બાકી નથી, તેનું પાર પાડીશું. સત્પુરુષના વચનનો વિશ્વાસ રાખશે તે કોઈ દિવસ નાગો ભૂખ્યો નહીં રહે. અને મારા સર્વ રુચિવાળાઓને કહું છું કે સૌ સંપ રાખજો, અમારી સ્મૃતિ રાખશો
તો અમે તમારી પાસે જ છીએ, રક્ષા કરીશું. અંતિમ પત્રોમાં બાપાશ્રી બધા પોતાના આશ્રિતોને યાદ કરે છે, બધાને રૂડા આશીર્વાદ આપે છે. આજે આપણે પણ આ પવિત્ર દિવસે બાપાશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે બાપાશ્રી, અમારા ગુના અપરાધ સામું ના જોતા, તમારા બિરદ સામું જોઈને અમારા સૌની ઉપર ખૂબ ખૂબ રાજી રહેજો. આ માસમાં જે કોઈની બર્થડે હોય, મેરેજ એનિવર્સરી હોય, કોઈ પણ સારા પ્રસંગો હોય, તેમાંય સૌ ભગવત ભક્તોને ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ આપજો. આજે જ આપણે સુધાબેનની બર્થડે છે. ગઈકાલે અમારી ભાણી સંગીનીની બર્થડે હતી, અને અમે આ સમયમાં જે કોઈ બધા ના ત્યાં સારા સારા પ્રસંગો, એમાં બાપાશ્રી ખૂબ રૂડા આશીર્વાદ આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય, વહાલા બાપાશ્રીની જય. જય સ્વામિનારાયણ. Disumner Mama, and what a amazing reference points you've given us to start with. We have this celebration as we recognize 141 years ago in 10 months that Jata Shankar Bapa had taken the physical form. Today happens to be Vasant Panchami, a very illustrious, glorious day where we have received from Maharaj 198 years ago from Vartal, where he had Nityanand Swami write the Shikshapatri, our book of commandments. In the book of commandments, the Shikshapatri, whosoever follows Maharaj Swaminarayan Bhagwan Sahajanand Swami, as he was identified in the Shikshapatri, said whoever follows this Shikshapatri will attain the 4 pillars of what the meaning of and the joy and the reward and the fortune of life is, which is dharma, the path of righteousness, bhakti, the path of devotion, vairagya, the path of detachment, and moksha, the path to liberation. And so Maharaj had written in the Shikshapatri that my word is my image. And from everyone, from starting with our Dharmakul, our Acharyas, the Santo, every aspect of our society, men, women, and just in general. And as Teja Mama reminded us, even the leaders of Gujarat, like Gandhiji or Sardar Vallabh Patel, great leaders of our independence, said that this Shikshapatri, if everybody had followed in the world, there would be no need for any kind of police or authority. So in the Shikshapatri, a powerful shlok that Tejan Mama referenced was shlok 116. And it happens to be out of 18,000 sloks that are in the Bhagavad. Okay. Dinanath Bhatt, a very devout Brahmin in the time of Swaminarayan Bhagwan, had memorized all 18,000 verses. And when Maharaj asked, out of all these 18,000, how many are there for our salvation, for our moksha, for liberation, for our soul to be elevated? And he couldn't say. So Bhagwan told him there's 3. And out of the 3, Shlok 116 is listed. And it's ultimately focused on the importance of becoming Brahmarup and how to be that level, to achieve that level, to be able to connect to Bhagavan, requires, as Muktanand Swami in his kirtan, Santa Samagama ki jai, O Nishadina, Santa Samagama ki jai, always have the association of a sant. And in 1953 of the Hindu calendar year,
at the end of 1953 and the beginning of 1954, Swaminarayan Bhagwan gave us the massive treasure and direction by doing the Samadhi Prakran, where he identified the three Anadi Mahamukto that he sent for all of us. And it was Abji Bapa. And as Abji Bapa had come during Maharaj's time as Parvat Bhai, Jata Shankar Bapa, who was here in Maharaj's time as Murji Brahmachari, and Haricharan Das Swami, who was Brahmanand Swami during Maharaj's time. Those three took a rebirth, and Brahmanand Swami's birthday actually is today as well, as is Nishkuran Swami. And, as we look at these dates, I mean, this is such a powerful time. Valentine's Day, of course, and, when it comes to one of it's a day of affection, right? And yesterday, the Mahasud Chauth, which is today's the 5th, Pancham. Yesterday was the 4th. This is the same day that Jatashankar Bapa was at the age of 82, chose, not by chance. It was a choice to have, he said, I'm going to leave my physical frame. I'm going, I'm leaving my physical frame. He's always been with Maharaj, but that he was at the age of 82. It was a Tuesday. Yesterday was a Tuesday on Mahasud Chauth. And 5 days prior, he sent a letter notifying everybody. And, one of the key things that he said is that affection is satsang. And affection, obviously, when we think about today on Valentine's Day, affection for a great saint. And in this letter, real quickly, he said, I'm not keeping good health. Affection for great saint is satsang. That's the true association. Keep unshakable faith that whom we have met is very close to Shriji and will take us to the ultimate Dham. If there's any shortfall at the end of our life, this affection, our affection for our body, desires, and nature, if we get stuck, he would remove them by bestowing 100 Sadguru, which is the highest level of wisdom of he would install that for us to be able to overcome. So with that, I'm going to pass the mic, and very happy to have Thakur Bhai go next. This one, Bapashri Ni Jai. ઘણા ઘણા હિતપૂર્વક જય સ્વામિનારાયણ. આપણા મોટા ભાગ્ય તે દેવોને પણ દુર્લભ, ઈશ્વર કોટીને પણ દુર્લભ, એ જીવ કોટીને પ્રાપ્ત થયું છે. કેટલા મોટા ભાગ્ય આપણા, વિચાર કરો. થોડા પુણ્યવાળાને સત્સંગ મળતો નથી. જે આપણને મળ્યો છે તો આપણા પુણ્ય કેટલા હશે મોટા, વિચારવાનું છે. આ બધી જ વસ્તુ બાપાની વાતોમાં જ છે. આપણે બાપાની વાતો વાંચીએ છીએ, અને જો આપણું અંગ ન સુધરે તો એમાં બાપાનો વાંક નથી. આપણે પુરુષ પ્રયત્ન આપણે કરવો પડશે, તો જ ઈશ્વરની કૃપા આપણને કામ આવશે. કારણ કે ઈશ્વરની કૃપા તો અખંડ જ છે. જીવ પ્રાણી માત્ર પર છે, એવું નથી. કોઈ પણ નાનામાં નાનો કીડી જેવા પડે છે, મકોડા જેવા પર પણ છે. સેમ જ કૃપા છે.
તારે તો એ જીવી શકે છે, હાલી ચાલી શકે છે, હું ખાઈ પી શકે છે. મકોડા જેવો જીવ, બાપાએ કહ્યું, 14 વખત ઇન્દ્ર થયો અને એનો એ જ મકોડો 14 વખત ઇન્દ્ર થયો અને અર્જુન પણ ઇન્દ્રપદ પર હતો. વિચાર કરો, હવે વિચાર કરો, કાં મકોડો અને કાં અર્જુન. હું એટલે ઇન્દ્રપદ પર તો બધા ઘણાય પહોંચ્યા છે, પણ ત્યાં મોક્ષ નથી. હું અને મોક્ષ માટે તો ફક્ત અને ફક્ત અક્ષરધામ જ એવું છે કે જ્યાં તમારું આત્યંતિક મોક્ષ છે, એ સિવાય બીજે ક્યાંય નથી. હું તો થોડા પુણ્યવાળાને સત્સંગ મળતો નથી, તો આપણા કેટલા મોટા પુણ્ય છે, તો એને કઈ બાજુ વાપરવા એ આપણે નક્કી કરવાનું છે. 2 વસ્તુ આપણી હાથમાં છે. હું એક આપણા પુણ્ય ઘણા મોટા છે અને એ પુણ્ય આપણે સાચવવાના છે. હું આપણો પુરુષ પ્રયત્ન હશે તો બાપાનો રાજીપો આપણા પર આવશે. બાકી એ કોઈના પર નારાજ થતા નથી, એ અખંડ રાજી છે. હું ને ઓળખાતો પણ નથી. મોટા ભાગ્ય છે આ સત્સંગ ઓળખાતો નથી, ને આપણને ઓળખાયો છે તો હવે સાચવવો કે ન સાચવવો. હું આપણને 2 વસ્તુ હાથમાં આવેલી છે. એક તો છે કર્મભૂમિ અને બીજી છે ભોગ ભૂમિ. હવે આપણે કઈ ભૂમિ પર જવું છે ને રહેવું છે, અને જો કર્મભૂમિ પર રહીને કરવું હોય તો તે કરવું પડશે, અને જો ભોગ ભૂમિ પર જઈને કરવું હોય તો કર્મભૂમિ જેવું કરવું પડશે. કરવું તો પડશે જ. પછી દેહના અંતે જે પરિણામ આવે તે ખરું. બાપાએ કહ્યું કે અમે આવ્યા છે તમને લેવા, ને મહારાજે મોકલ્યા છે તમને લઈ જવા. એટલે અમે નારાજ થતા નથી ને થવાના પણ નથી. એ પોતાનું બગાડતા નથી. હું મહારાજને પણ નારાજ કરતા નથી અને જીવ માત્રને પણ નારાજ કરતા નથી. એ છે અનાદિ મુક્ત. હવે આપણને મળ્યા, આપણને આશીર્વાદ પણ આપ્યા, અને તે કેવું છે, પૂર્વે જપ તપ વ્રત તીર્થ સેવા ભક્તિ અતિશય કર્યા છે, ત્યારે આપણને આ સત્સંગ મળ્યો છે. વિચાર કરો, કેટલું બધું પુરુષ પ્રયત્ન કર્યો ત્યારે આપણને હાથમાં આવ્યું. તો હવે એને ગુમાવવું કે સાચવવું એ આપણા હાથમાં છે. સર્વે સાધનનું ફળ આ સત્સંગ છે. જોયું, એ બધા સાધનનું ફળ આ સત્સંગ મળ્યો. તે હું તો આત્યંતિક કલ્યાણ. હવે આત્યંતિક કલ્યાણના ભોગતા થવું છે કે પછી બ્રહ્માદિક લોકના ભોગતા થવું છે? કારણ કે સત્સંગમાં આવ્યા છે એટલે 2 વસ્તુ મળવાની તમને પાકી જ. હું કાં તો આત્યંતિક મોક્ષ, કાં તો બ્રહ્માદિક લોક. મહારાજ કહ્યું કે અમારા દરદાવ પ્રમાણે રહેશો તો તમારે ને અમારે બનશે, અને નહીં રહો તો અમે તમને બ્રહ્માદિક લોકમાં મૂકીશું. મહારાજના શબ્દો છે. એટલે આ વસ્તુ બહુ મોટી મળી છે આપણને. મોટા સંત ગરુડને ઠેકાણે છે. મહારાજે આપણી સમજણ પ્રમાણે આપ્યો છે શબ્દ. અહીંયા ગરુડની શક્તિ વાસુદેવ બ્રહ્મથી ઉપર જવાને સમર્થ જ નથી. જેતલપુર પ્રકરણમાં છે, કયું નંબર ખબર નથી પણ છે. મહારાજને ખુદ પોતાને ત્યાંથી આગળ ઉડવું પડ્યું
ચાલવું જ પડ્યું અને અક્ષરધામમાં ગયા. વિચાર કરો, ગરુડની હોત શક્તિ નથી. અહીંયા આગળ આપણી સમજણને બળ આપવા માટે મહારાજ ને આપણી સમજણ સમજાય એટલા માટે અહીં ગરુડ શબ્દ વાપર્યો છે. બાકી ગરુડની તાકાત નથી તમને અક્ષરધામમાં લઈ જાય. એટલે તે આપણને મચ્છરને ઠેકાણે છીએ તે પાકી વાત. એ પાકી વાત. એટલે કહ્યું કે મોટા સન્ને વિશે જો આપણને હેત હશે તો આપણને માયાથી પર કાઢશે અને વાસુદેવ બ્રહ્મથી પર લઈ જઈ ને સ્વામિનારાયણ ભગવાનની સમીપમાં મૂકી દેશે. એ બાપાએ ચોખ્ખું કહ્યું છે, અમે લઈને આવ્યા છે અને મહારાજને અમે હુંડી લખી છે અને હુંડી અમે મહારાજને સુપ્રત કરી છે. હવે મહારાજને સ્વીકારવાનું છે. તો આ મહારાજ સ્વીકારે એવા આપણે બનવું પડશે. નહીં તો પછી આપણે બ્રહ્માદિક લોકમાં જઈને અટકી પડીશું. ભલા અટકી ગયા છે મહારાજના વખતના સંતો. મહારાજે ઘણા નામ બધા યાદ નથી, પણ તે સંતોને મોકલ્યા હતા જોવા. તો કોઈ વૈકુંઠમાં અટકી ગયો તો, કોઈ વૈકુંઠમાં અટકી ગયો તો, કોઈ ગોલોકમાં અટકી ગયો તો, બધા જુદી જુદી અટકી ગયા હતા. કારણ કે કેમ તો કે વાસના હતી. તો વાસનાએ તે સુખ જોયું એમાં બંધાઈ ગયા. માટે આપણે બહુ જ વિચારવાનું છે. જો વાસના આપણી નહીં તૂટે તો આપણે પછી માટે બંધન આવ્યું જ છે આગળ. દેહના અંતે આપણી પાસે સમય નથી કે બંધનથી મુક્ત થઈ શકીએ. પણ એનીવે ઘણું લાંબુ છે બધું, પણ અહીંયા હું અટકું છું. હવે સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. Okay. All right. Thakur Uncle, Jai Swaminarayan Bapashri Jai. Thank you so much. And as you really put it very simply and very shortly, that we have so many blessings. And with these blessings, it's so important to keep our affection clearly connected with this Anadi Mahamukta that Maharaj has given us. And, ultimately as a satsangi, there are options to have the ultimate salvation, which is Atyantik Kalyan, or being put in a position where we are ultimately looking at having to be in the realm of what's called Brahmalok, which is not the ultimate salvation, right? But fortunate that we're in this satsang, that Bapashri, that has been recognized by Bhagwan Swaminarayan himself as an Adi Mahamukta, to give us that salvation. Bapashri has taken the responsibility for our salvation for those of us that will commit to being under his shelter. And so reminding ourselves on a daily basis, and as we do this at a call every month, that we have been given the greatest honor and privilege and opportunity. So taking that, we're going to definitely move forward. Hit Purvak Danvat Sahib, Jai Swaminarayan. It's critical that we keep this affection strong, as Thakur Uncle just explained. And with that, I'm going to pass and ask Ghanshyam Mama to please unmute, and we'll go ahead and continue the celebration. સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા અનાદિ મહામુક્તરાજ પૂજ્યપાદ બાપાશ્રી જટાશંકર બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા અબજી બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા સ્વામી બાપાશ્રીની જય. સર્વે અક્ષરધામના અનાદિ મહામુક્ત મંડળ કી જય. બાપાશ્રીના સૌ નાના મોટા ભગવત ભક્તોને દંડવત પ્રણામ સહિત જાજા હિતથી વસંત પંચમીના જય સ્વામિનારાયણ. વાલા બાપાશ્રી આપણા સર્વનું મંગલ કરો.
એ હૃદયની પ્રાર્થનાની સાથે પરમ ભગવદીય તેજેન્દ્રભાઈ, પરમ ભગવદીય ઠાકોરભાઈ આપણા સર્વના આત્યંતિક કલ્યાણના દાતા અને ભગવાન શ્રી હરિનું સંકલ્પ સ્વરૂપ જે મૂર્તિની અંદરથી, જે ભગવાન શ્રી હરિની મૂર્તિની અંદરથી જ મહીથી પ્રગટ થાય છે અને એ જ મૂર્તિમાં વળી પાછા લીન થાય છે, એવા જે અનાદિ મહામુક્તના સ્વરૂપની અંદર ભગવાન શ્રી હરિનું સંકલ્પ સ્વરૂપ આજ આપણી વચની અંદર એ પ્રગટ થયું, પધાર્યું અને આવીને આપણા જેવા અનંત મુમુક્ષ આત્માઓનું આત્યંતિક કલ્યાણ, છેલ્લો જન્મ કેવી રીતે થાય એ માટેની વાત જે છે એને પોતે રજૂ કરી છે. અને એટલા જ માટે એવા જે મહામુક્ત જે છે, મહામુક્તના રૂપમાં ભગવાન શ્રી હરિનું જ એ સ્વરૂપ, એને વિશે આપણને કેમ કરી અને ભાવ જાગે, કેમ કરીને ભક્તિ જાગે અને દિવસે દિવસે એનો અપાર મહિમા આપણને સમજાતો જાય. અને એના માટેનો જ આ એક પુરુષાર્થ છે કે જે દર માસે બાપાશ્રીની પ્રાગટ્ય તિથિ સુદ પંચમી જે છે, એ જે સુદ પંચમી છે એના દિવસે આપણે 1 કલાક માટે મળીએ છીએ અને એ દરમિયાન આ આપણને ભગવાને આપેલું જે સ્વરૂપ એ કેવી રીતે આપણને અતિશય મોટું જણાય એના માટે આપણે રાત દિવસ પ્રયત્ન કરીએ છીએ. આપણે હરરોજ પ્રયત્ન કરીએ છીએ, પણ આજ આ એક દિવસે આપણે જે પુરુષાર્થ કરીએ છીએ એમાં મહાત્માજી કૃપાશંકર ભાઈએ જે લખ્યું છે એ પ્રમાણે આવા જે ભગવાન શ્રી હરિના હજુરી અનાદિ મહામુક્ત અને એ અનાદિ મહામુક્તનો અપાર મહિમા એના જે હેતવાળા ભક્તો હોય એ જ જાણી શકે છે, એ સિવાય બીજો કોઈ જાણી શકતો નથી. અને એટલા જ માટે આપણે સૌએ આ સમાગમ કરવો પડે છે, જેથી કરીને આપણને ભગવાને આપેલું સ્વરૂપ એ દિન પ્રતિદિન આપણને મોટું સમજાય. જો મહાત્મા જે સુંદર વાત પોતાના કાગળોમાં લખી છે, બાપાશ્રી ધામમાં પધાર્યા છે. ગઈકાલે મહાસુદી ચોથ આપણું ઇન્ડિયન કેલેન્ડર પ્રમાણે, અને આમ જોઈએ તો બાપાશ્રી 1998માં ટ્યુઝડે અને એટ 11 o'clock એ બાપાશ્રી સ્વધામ પધારેલા એ દિવસ ગઈકાલે હતો. વસંત પંચમી આજે છે, જેની અંદર શિક્ષાપત્રી જયંતિ છે, જે ભગવાન શ્રી હરિએ 212 શ્લોકની શિક્ષાપત્રી તમને મને જે આપી છે, એ જે શિક્ષાપત્રી જે છે એ પ્રમાણે આપણે ભગવાને આપણને એ સુખ કેમ કરીને થાય એટલા માટે આપી છે. અને આત્યંતિક કલ્યાણના જે 3 શ્લોક મહારાજે દીનાનાથ ભટ્ટને જે કયા એ પૈકીનો એક શ્લોક 116 એ શિક્ષાપત્રની અંદર ભગવાને મૂકેલો છે. અને એટલા માટે એ શિક્ષાપત્રીના 116 નંબરનો જ શ્લોક છે, એનું પાલન એ શ્લોક જો આપણા જીવની અંદર ઉતરે તો આપણું આત્યંતિક કલ્યાણ થાય. માટે શિક્ષાપત્રીની આ બધી આજ્ઞાઓ પૈકી સર્વશ્રેષ્ઠ આજ્ઞા 116 નંબરનો શ્લોક, એનું પાલન કરો. એમાં આત્યંતિક કલ્યાણ રહેલું છે, મહારાજ કે છે, દીનાનાથ ભટ્ટને ભગવાન કહે છે. મહાત્માજી સુંદર કાગળની અંદર વાત લખી છે. આપણ સર્વને જ્યારે બાપાશ્રી ધામમાં પધાર્યા છે ત્યારે સૌ રુચિવાળા ભક્તો આમ અનાથ બની ગયા છે, દુઃખી થયા છે. અને ત્યારે એને બાપાશ્રીના વાલા જે આ મહાત્માજી જે પોતે કાગળો લખીને આપણા જેવા અનંત મુમુક્ષ આત્માઓને ધીરજ આપી, હિંમત આપી, એટલું જ નહીં પણ એ બાપાશ્રીની મૂર્તિ, એનો અપાર મહિમા તમને મને કહ્યો છે. એમ લખ્યું છે કે પ્રગટ અવતાર હોય તેની આજ્ઞામાં રહે તે તરે છે. પ્રગટ અવતાર કોણ છે? આજ ભગવાન શ્રી હરિએ પોતાનો અવતાર, જેને મુક્ત અવતારો કહ્યા છે, પણ એ અવતાર જે છે એ પ્રગટ છે. અને તે વખતે તેની આજ્ઞામાં જે રહે છે તે આ લોક તરી જાય છે, આ માયાને એ તરે છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું, કુરુક્ષેત્રનું મેદાન છે, કૌરવ પાંડવોની સેના સામસામી ઊભી છે. અને તે વખતે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનજીને કહે છે કે હે અર્જુન, આ બધાને તું મારી નાખ, પાપ થકી તું ડરતો નહીં, હું બેઠો છું, તને એ પાપ થકી તારી રક્ષા કરીશ.
વડતાલના 5મા વચનામૃતની અંદર ભગવાન શ્રીહરિએ આ વાત કરી છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચઃ. એમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે બધાને તું માર, એ જે પાપ થાય એનાથી તું ડરતો નહીં, હું તારી રક્ષા કરવા માટે બેઠો છું. તો અર્જુને એ ભગવાનની પ્રગટ ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું છે. જે મહાત્માજી આપણને એમ કહે છે કે પ્રગટ અવતાર જ્યારે આ પૃથ્વી ઉપર ભગવાન મોકલે છે ત્યારે એની આજ્ઞામાં જે રહે છે એ તરી જાય છે. શ્રી કૃષ્ણ ભગવાને પણ પોતાના વાલા અર્જુનજીને આ પાપ જે એનાથી થયું છે એનાથી કેમની રક્ષા કરી છે. તો મહાત્માજી એમ લખે છે કે એ અર્જુનજીએ અનંત હત્યા કરી પણ ડર્યો નહીં, અને નર નારાયણ કહેવાના જે ભગવાનની આજ્ઞામાં રહ્યો છે, પ્રગટ ભગવાનની આજ્ઞાનું અનુસંધાન અર્જુનજીએ રાખ્યું, તો એ શ્રી કૃષ્ણ ભગવાને એને કેવી મોટી પદવી આપી, તો પોતાની સાથે એનું સ્થાન આપ્યું છે. અને આજ મંદિરોની અંદર ભગવાન શ્રીહરિએ નર નારાયણ દેવની સ્થાપના કરી છે. એ નર કોણ છે? અર્જુનજી છે. નારાયણ કહેતા ભગવાન છે. ભગવાનની આજ્ઞાનું પાલન કરનારને ભગવાન પોતાની સાથે રાખી અને પોતાની જેમ એને મનાવે છે અને પૂજાવે છે અને પોતાની મૂર્તિ જેવું આનંદ અને સુખ આપે છે. મહાત્માજી તમને મને એ સમજાવવાની મહેનતમાં છે કે આજ ભગવાન શ્રીહરિનું આ અપર સ્વરૂપ જેને કહેવાય, હમ તોમ વસ્તુ એક હે દેખન મેં દોય, એવું જે આ સ્વરૂપ અહીંયા આગળ આ લોકમાં જયારે પધારે છે ત્યારે ભગવાન પોતાના મુક્તો સહિત પધારે છે ત્યારે બંને સ્વરૂપ નોખા પડે છે. પરંતુ જયારે એ ભૌતિક દેહનો ત્યાગ કરીને વળી પાછા એ ધામની અંદર એ પોતાની મૂર્તિની અંદર જાય છે ત્યારે બધા એ સાથે એક જ મૂર્તિની અંદર સમાવિષ્ટ થઈ અને પોતે રહે છે. એવું આનંદ અને સુખ આપે છે. એટલા માટે કહે છે કે આજ ભગવાન શ્રીહરિનું પ્રગટ સ્વરૂપ એ આજ બાપાશ્રી એ તમને મને મળ્યા છે. એની આજ્ઞામાં જેમ અર્જુનજી શ્રી કૃષ્ણની આજ્ઞામાં રહ્યા, એમ હું અને તમે જો આ જટાશંકર બાપાશ્રીની આજ્ઞામાં રહીએ તો જેમ અર્જુનજીને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સાથે રાખી અને નર નારાયણ દેવ તરીકે આખું બ્રહ્માંડ પૂજે એવા કર્યા, એમ આ વાલા બાપાશ્રી તમને ને મને પોતાની સાથે રાખી ભગવાન શ્રીની મૂર્તિમાં રસબસ રાખી અને અનંત બ્રહ્માંડો તમારી મારી પૂજા કરે એવું અપાર અને ભારે સ્થિતિ તમને મને એ આપી શકે એવા છે. પરંતુ શરત એટલી જ છે કે આ ભગવાને આપેલું સ્વરૂપ એની આજ્ઞામાં મારે તમારે રહેવું છે. બસ. અર્જુને અનંત હત્યા કરી પણ ડર્યો નહીં, તો નર નારાયણ કહેવાયા. માટે પ્રગટના જન્મ કર્મ દિવ્ય છે, તેને દિવ્ય જાણે તે ફરીથી માતાના ઉદરમાં ન આવે. પ્રગટનું ચરિત્ર વાલા બાપાશ્રી વલ્લભજી બાપા સ્વામી હરિચરણદાસજી એના દિવ્ય ચરિત્ર હોય, મનુષ્ય ચરિત્ર હોય, એ બધાની અંદર એને દિવ્ય ભાવ જ્યારે રહે છે ત્યારે એ ફરીથી માતાના ઉદરમાં ક્યારેય આવતો નથી કે છે. મહાત્માજી કહે કે જટાશંકર બાપાશ્રી એવું કહેતા કે મારા હિતવાળાને હસાડી રમાડી અને અક્ષરધામમાં લઈ જવાનો છું. યાદી આપે છે આપણને કે બાપાશ્રી બોલ્યા છે કે મારો હિતવાળો ભક્ત હોય, પણ શરત શું છે? મારો હિતવાળો ભક્ત હોવો જોઈએ. હમણાં તેજેન્દ્રભાઈએ વાત કરી 750 નંબરનો શ્લોક, એ બાપાશ્રીએ લખેલા અંતિમ પત્રો અનેક જગ્યાએ પૈકી કારવણના પત્રનો એ ટૂંક સાર છે. એમાં એક વાક્ય અદભુત બાપાશ્રી બોલ્યા છે કે જયારે વ્રજલાલભાઈ જયારે રોયા અને દુઃખી થઈ ગયા અને બાપાશ્રી જયારે એમ કહે છે કે દયાળુ તમે આ લોકમાંથી ઉદાસ થઈને જશો પછી અમારા જીવાનું શું થશે, કે ત્યારે બાપાશ્રી પોતે શું બોલ્યા છે? ત્યારે બાપાશ્રી એક શબ્દ બોલ્યા છે કે મારા કહેવાના છે તેનું ઠેઠ પાર પાડીશું. જગતમાં બધાયના જો કહેવાયશું ને તો આપણું ઠેઠ પાર નહીં પહોંચે, પરંતુ કેવળ એકમાત્ર જો બાપાશ્રીના જો કહેવાય અને જો રહીશું તો ઠેઠ પાર પાડીશું. એવી બાપાશ્રીનો આશીર્વાદ અંતિમ સમયનો છે.
અને એટલા માટે એનું અનુસંધાન રાખવું કે ભૂલે આપણે બાપાશ્રી સિવાય બીજા કોઈના ન થઈ જઈએ, એનું અનુસંધાન રાખવું. જો ઠેઠ પહોંચવું હોય તો, પછી અધવચ સુધી જવું હોય તો કોઈ ચિંતા કરવા જેવું નથી. જેનું ભજન થાય, બાપાશ્રીનું એ થાય, બીજાનું એ થાય, ત્રીજાનું એ થાય, જેનું કરવું હોય તેનું થાય. બાપાશ્રીનો સમાગમ થાય, બાપાશ્રીના હિતવાળા ભક્તો હોય એનો સમાગમ થાય, અને અન્ય સમાગમ પણ થાય. એ બધા ઠેઠ પહોંચાડી શકે એમ નથી. એને માટે એક જ સમાગમ કરવો પડે તો ઠેઠ પહોંચાય. અને એટલા માટે બાપાશ્રી બોલ્યા, મારા કહેવાના છે તેનું ઠેઠ પાર પાડીશું કે છે. બાપાશ્રી બોલ્યા છે, મારો આશ્રિત જે છે એ તો રાજકુટુંબનો માણસ છે, માટે એનું જે જજમેન્ટ, એનો ન્યાય એ જુદો હોય. એ કારણ જુદો શું કામ હોય? એ ન્યાય કરનાર સ્વયં પોતે બેઠા છે. બાકીના જગતના જીવોનો ન્યાય કરનાર એના કાળ, કર્મ અને માયા છે. એના કર્મ એનો ન્યાય કરે છે. જ્યારે મારો ને તમારો ન્યાય એ જટાશંકર બાપાશ્રી કરે છે. અને એટલા માટે એ ન્યાય જુદો છે. બાપાશ્રી પોતે મોટાનો મહિમા કેવો છે તેની વાત ભગવાન શ્રીહરિ અને અબજી બાપાશ્રી સુંદર પોતાની વાતોમાં લખ્યો છે. મહારાજે હરિચરિત્રામૃત સાગરમાં લખ્યો છે કે જીવ જ્યારે અનાદિ મુક્તનો આશરો જ્યારે કરે છે, આપણે શું કામ અનાદિ મુક્તનો આશરો કરવો છે? મહારાજ લોકને વિશે પ્રગટ થયા તો પ્રગટ ભગવાનનો આશરો સૌએ કર્યો છે. આજે જ ભગવાને તમને મને પોતાનું જે અપર સ્વરૂપ, તમને મને મુક્ત સ્વરૂપ આપ્યું છે. ત્યારે હવે મારે તમારે આશરો એનો કરવાનો છે. અને એનો આશરો જે કરે છે, એની શરણાગતિ જે સ્વીકારે છે, તેને શું થાય છે? તો કે જીવ જ્યારે અનાદિ મુક્તનો આશરો કરે છે, ત્યારે એ મુક્ત પોતાની બુદ્ધિ એ જીવને આપે છે. મને બાપાશ્રી પોતાનું જ્ઞાન, પોતાની બુદ્ધિ એ મને ક્યારે આપે? જ્યારે હું એનો આશરો કરું. કેવો આશરો? હમણાં મહાત્માજીએ પોતાની વાતમાં લખ્યું કે જેમ શ્રી કૃષ્ણ ભગવાનનો આશરો અર્જુનજીએ કર્યો, એવી રીતે જ્યારે આપણે વાલા બાપાશ્રીનો આશરો કરીએ છીએ, ત્યારે એ બાપાશ્રી પોતાની બુદ્ધિ, પોતાનું જ્ઞાન એ આપણા જેવા જીવને એ આપે છે. અને જ્યારે એ આપે છે ત્યારે એ જીવ ભગવાન શ્રી હરિ અને આવા મોટા અનાદિ મહામુક્તોનું વર્ણન કરી શકે છે. ત્યાં સુધી એ વર્ણન નથી કરી શકતો, કહેતા એ વાત એને જાણ્યમાં આવતી જ નથી. આજે આખું એ જગત ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતું હોય, હજારો, લાખો, કરોડોની સંખ્યામાં ભગવાન સ્વામિનારાયણનું ભજન કરનારા છે. પરંતુ અનાદિ મહામુક્તનો આશ્રય સહિત જે ભગવાનનું ભજન કરે છે, એને એની બુદ્ધિએ કરીને ભગવાન જેવા છે તેવા જણાય છે. બીજાને પોતાની બુદ્ધિએ કરીને જે ભગવાન સ્વામિનારાયણનું જ ભજન કરવા નીકળ્યો છે, એને એ ભગવાન પોતા જેવા છે તેવા ક્યારેય સમજાતા નથી, જણાતા નથી. અને એટલા જ માટે એની ભક્તિની અંદર હંમેશા ડર રહેલો છે. એ ભક્તિ કરે છે પણ ડરતો ડરતો ભક્તિ કરે છે. જ્યારે આવા મોટાનો જે આશ્રિત છે એ ક્યારેય કોઈ દિવસ ડરતો નથી, ચાહે ગમે તેવી પરિસ્થિતિ થાય. એને ખાવાનું ન મળે ને તો એને કોઈ ચિંતા હોતી નથી. મહાત્માજીને ખાવાનું નહોતું, એ ભિક્ષાંદેહી એ ભીખ માગી અને પોતે જમતા હતા અને બાપાને જમાડતા હતા. માટે એને એવી કોઈ ચિંતા નથી. કારણ શું છે? એને એવો આશરો કર્યો છે કે જેના પ્રભાવી કરી અને અનાદિમુક્ત બાપાશ્રીએ પોતાની જ્ઞાન અને પોતાની બુદ્ધિ એમને આપી છે. તો એ ગરીબીની અંદર પણ એ આનંદથી ભગવાન શ્રી હરિનું ભજન કરે છે અને મહારાજને બહુ જ વાલા થાય છે. અને એટલા માટે મહારાજને જો વાલા થવું હોય તો સૌથી પહેલા અનાદિ મહામુક્તને વાલા થવું પડે. અને જે દિવસે અનાદિમુક્તને વાલા થઈશું એ દિવસે મહારાજને આપોઆપ વાલા થઈ જઈશું. માટે કહે છે કે મોટાનું વર્ણન કરવાની શક્તિ એને ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે એ અનાદિમુક્ત એને પોતાનું જ્ઞાન આપે. અને એટલા માટે પોતે એમ લખે છે કે માટે એવા સમર્થનો આશરો કરવો, સમર્થ એવા ગુરુનો આશરો કરવો કે જે તમને ઢસડીને અક્ષરધામમાં તેડી જાય. તમારે ન જવું હોય, તમારી ક્રિયા, તમારા સ્વભાવ, તમારા કર્મ એવા હોય કે આપણે ધામમાં જઈ જ ન શકીએ, પરંતુ તેમ છતાંય આપણે ધામમાં આપણને લઈ જાય, ઢસડીને પરાણે તમને મને ધામમાં લઈ જાય. માટે એવા સમર્થનો આશરો કરવો કે છે. મહારાજને મુક્ત એ બતાવ્યા એવા સમર્થ ગુરુને કરવા જોઈએ.
આપણને ભગવાન શ્રી હરિએ આ પોતાનું સ્વરૂપ આપ્યું છે અને કહ્યું છે કે આનો આશરો ગુરુ કરવા એટલે શું? એને કે ગુરુ એટલે આશરો કરવો. આપણે વિદ્યાભ્યાસ કરવા માટે કોલેજમાં જઈએ છીએ, સ્કૂલમાં જઈએ છીએ, તો આપણા જેવા જ ત્યાં આગળ મનુષ્ય બેઠા છે, પરંતુ આપણે એને શરણે જઈએ છીએ, આપણને એની વિદ્યા આપણને શીખવાડે છે. અને એટલા માટે કહે છે એવા સમર્થ કરવા, ગરબડિયા ન કરવા. આજના જમાનામાં એવા કેટલાય ગરબડિયાનો અર્થ શું છે? તો કે સ્ત્રી ધનના પ્રસંગ વાળા અને જેની ઉપાસના ચોખ્ખી નથી, એવાને કોઈ દિવસ આશરો કરવો નહીં. જે ગુરુ પરાણે પોતાના શિષ્યને મૂર્તિમાં ઢસડી જાય તે મોટા કહેવાય અને મહારાજને અતિ વહાલા છે. જે પોતાના શિષ્યને પરાણે મહારાજની મૂર્તિમાં લઈ જાય એવા જે એને મોટા કહેવાય કે છે. અને એવા જે મોટા છે એ મહારાજને અતિશય વહાલા છે. એ સિવાય બીજા કોઈ મહારાજને અતિશય વહાલા છે નહીં. અને એટલા માટે આપણે સૌ આવા અનાદિ મહામુક્ત એ પૂજ્યપાદ વહાલાજી જટાશંકર બાપા શ્રી અબજી બાપા સ્વામી હરિચરણદાસજી સંવત 1953-1954 સાલમાં આપણે સર્વને સમાધિઓ દ્વારા આવા મહામુક્તોનો મેળાપ તમને મને કરાવ્યો છે. અને એટલા માટે અહીંયા આગળ લખે છે એમ મહારાજ હરિચરિતામૃત સાગરની અંદર સુંદર વાતો જે લખી છે એને એમ લખે છે કે સતપુરુષની વાતમાં સતપુરુષ સ્વયં રહ્યા છે. ભાવથી વાત કહે કે સાંભળે તેના દુઃખ નાશ પામે છે. ખાલી વાત સાંભળવામાં, અરે વાત સાંભળવામાં નહીં, આવા મોટાની દ્રષ્ટિ જેની ઉપર પડે છે એ અક્ષરધામની અંદર જાય તો એનું ભજન કરનારો ક્યાં જાય? એનો આશરો કરનારો ક્યાં જાય? અને એમાં અર્જુનજીના જેવો આશરો કરનારો એ તો ઠેઠ મૂર્તિની અંદર પહોંચી જાય. અને એટલા માટે એવી શરણાગતિ જે સ્વીકારવી એ સિવાય બીજો કોઈ આપણો આત્યંતિક કલ્યાણનો કોઈ આધાર નથી. અને એ સુખ આપણને એ સિવાય ક્યારેય આપણને મળી શકે એમ નથી. બીજી એક વાત લખે છે, મહારાજ કહે છે કે મોટા સંતનો આશરો જે કરે અને તેની પ્રેમ ભાવથી સેવા કરે તેના પાપ માત્રનો નાશ થાય છે. શું લખે છે? આ ભગવાન કહે છે. હરિચરિતામૃત સાગરમાં મહારાજ એમ કહે છે કે મોટા સંતનો આશરો કરે. મોટા સંત કોણ છે? જે ભગવાનની મૂર્તિમાં રસબસ રહ્યા છે, જે ભગવાનની મૂર્તિથી ક્યારેય નોખા પડતા નથી, જેને સમજાવવાને માટે, જેને ઓળખાવવાને માટે મહારાજ સ્વયં પધારે છે, એ સર્વથી મોટા છે. માટે ભગવાન કહે છે કે મોટા સંતનો જે આશરો કરે છે અને એની પ્રેમ અને ભાવથી જે સેવા કરે છે, પ્રેમથી અને ભાવથી એની સેવા કરે છે, એના પાપ માત્રનો નાશ થાય છે. એનું કારણ શું છે? મહારાજ કે કારણ કે તેમાં ભગવાન પ્રગટ રહ્યા છે. ભગવાન કહે છે કે હું ક્યાં રહ્યો છું? હું તો આવા સંતના રોમ રોમની અંદર બિરાજમાન થઈને રહ્યો છું. અને એટલા માટે પ્રેમથી એવા સતપુરુષની ભાવથી કોઈ સેવા કરે છે, ભક્તિ કરે છે, તો એના પાપ માત્રનો નાશ થાય છે. કારણ કે એમાં ભગવાન પ્રગટ રહ્યા છે. કેવા રહ્યા છે? પ્રગટ. એટલે કે જેમ મહારાજ મનુષ્ય સ્વરૂપની અંદર બિરાજમાન હોય ને તમારું જેવું કાર્ય કરે બરાબર એમ આ અનાદિ મહામુક્ત પણ એવા પ્રગટ છે. કહેતા ભગવાનની તમે સેવા કરી રહ્યા છો, એ મહારાજનું જ તમે મૂર્તિની જ સેવા કરો છો. એને જમાડો છો તો મહારાજ જમે છે. એની સેવા કરો છો તો ભગવાનની સેવા થાય છે. એને ભાવથી તમે ભક્તિ કરો છો તો મહારાજની ભક્તિ થઈ જાય છે. કારણ કે એમાં પ્રગટ ભગવાન રહ્યા છે. સત્પુરુષના જોગ વિના, સત્પુરુષના જોગ, અન્યનો જોગ નહીં. આવા જટાશંકર બાપા શ્રી અબજી બાપા અને સ્વામી હરિચરણદાસજીનો જોગ વિના કલ્પના કલ્પ વીતી જાય, પરંતુ ક્યારેય મોક્ષ થાય નહીં. સત્પુરુષના જોગ વગર કોટી કોટી કલ્પ વીતી જાય. એક કલ્પ એટલે એક સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ જ્યારે પૂર્ણ થાય ત્યારે એક ચોકડી કહેવાય. અને એવી 1000 ચોકડી જ્યારે જાય ત્યારે એક કલ્પ કહેવાય. અને એવા કરોડો કરોડો કલ્પ વીતી જાય તો પણ સત્પુરુષનો આ જોગ વગર કલ્યાણ ક્યારેય થતું નથી, મોક્ષ ક્યારેય થતો નથી. આ સનાતન સત્ય છે. આપણે એને
માનશું તોય ભલે ને તમે ને હું એને નહીં માનીએ તોય ભલે, પરંતુ જે દિવસે ને જે જન્મે આપણે આ વાતને અંતર સ્વીકારીશું અને આત્માની અંદર એની જ્યારે હા પડશે, અત્યારે આપણને શું છે, આપણને ખાલી ઇન્દ્રિયોના અંતઃકરણમાં જ હા પડી છે, આપણા આત્મામાં એ વાતની હા નથી પડી. પરંતુ જે જન્મે એ આત્માની અંદર હા પડશે ને, એ દિવસ મારું તમારું મોક્ષ છે. અને એટલા માટે આ ભગવાન કહે છે, એ માટે આજે વસંત પંચમીના દિવસે આ ભગવાનનું કહ્યું આપણે માનીએ, એની આજ્ઞામાં રહીએ, એને શિક્ષાપત્રી દિવસે આપી, મારી આજ્ઞામાં રહેજો, આ મહારાજની આજ્ઞા છે. આ દેહની આજ્ઞાઓની અંદર રહેવાથી દેહ સુખમય રહે છે, શરીર સારું રહે છે, તંદુરસ્ત રહે છે. અને એટલા માટે ભગવાન શ્રીહરિએ એ જે આજ્ઞાઓ કરી છે, એકાદશીનો ઉપવાસ કરવો તો 2 ઉપવાસો મહિનામાં થાય, શરીર સારું રહે, શરીર નિરોગી રહે, અને એનાથી આપણે ભજન સારું કરી શકીએ. આનાથી એટલો ફાયદો થાય. પરંતુ આ આજ્ઞા છે, આ આધ્યાત્મિક અને મોક્ષ માર્ગની આજ્ઞાઓ છે, અને એનું પાલન કરવાથી છેલ્લો જન્મ થાય છે, મોક્ષ થાય છે, ફરીથી માતાના ઉદરમાં આપણે ક્યારેય આવવું પડતું નથી. અને એટલા માટે આજના દિવસે આપણે સૌ એવો દ્રઢ સંકલ્પ કરીએ. મહાત્માજીએ જે તમને મને શીખ આપી છે, કારણ એને બાપાશ્રીને જોયા છે, ભગતજીએ બાપાશ્રીને જોયા છે, જેને જેવા જોયા છે એને એવા નિરખ્યા છે, અને એને એવું જ વર્ણન કરેલું છે. અને એટલા માટે એનો શબ્દ જ્યાં સુધી આપણા આત્માની અંદર સ્થિર ન થાય, એની અંદર આપણને જો મહિમા ન જાગે, તો ત્યાં સુધી આપણે આ બાપાશ્રીને જેવા છે તેવા ન સમજી શકીએ. મહારાજને જેવા છે તેવા જાણનાર બાપાશ્રી છે, અને એટલા જ માટે બાપાશ્રીનો આશરો કરનારને મહારાજ જેવા છે તેવા સમજાય છે. માટે આજે આ બાપાશ્રીને જેવા છે તેવા ઓળખનારા આ બાપાશ્રીના જે હિતવાળા ભક્તો હતા, એના શબ્દને આપણે અંતરમાં ધારી અને એવો પ્રેમ, જેવો પ્રેમ એમને બાપાશ્રી વિશે કર્યો છે, અને આપણે તો બાપાશ્રી વિશે પ્રેમ કરીએ, પણ બાપાશ્રીએ ખરેખરો પ્રેમ એને મહાત્માજીને કર્યો છે. અને એટલા માટે પરમ ભગુજી તેજેન્દ્રભાઈ અંતિમ અવસ્થાના કાગળની વાત લખી, એમાં લખ્યું છે કે બાપાશ્રીએ પોતાના હિતવાળા ભક્તોને યાદ કર્યા છે. મહાત્માજી હજી ના આવ્યા, મહાત્માજી હજી ના આવ્યા, એમ 2 વાર સંભાળ્યા છે. તો એવા જેને બાપાશ્રી સંભાળે છે, એનો શબ્દ જો મારા જીવમાં ઉતરે, તો મને ને તમને પણ બાપાશ્રી યાદ કરે. માટે એવું અદ્ભુત પ્રેમ લક્ષણા ભક્તિ, અને આવી જેને કહીને કે પતિવ્રતપણાની ભક્તિ આપણને આવા ભગવાનનું આપેલું આ સ્વરૂપ, એને વિશે દ્રઢ થાય એવી દયાળુ બાપાશ્રીના ચરણોમાં પ્રાર્થના એ સહિત તમને બધાઈને જ્યાં હેતથી જય સ્વામિનારાયણ. છેલ્લી એક વિનંતી સર્વને કરવાની છે કે આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર આપણું જે રુચિ મંડળ છે, અને સૌ નાના મોટા ભગવત ભક્તોના સાથ અને સહકારથી આપણે હળવદ ધામ એપ એનું નિર્માણ કરેલું છે, જે તમારા બધાના સ્માર્ટફોનની અંદર એ તમે ડાઉનલોડ કરી લેજો, કે જેથી કરી અને એની અંદર આ બધી જ વાતો એની અંદર સમાવેશ કરેલો છે. બાપાશ્રીની વાતો ભાગ 1, ભાગ 2 એ એની અંદર સમાવેશ કરેલો છે. એટલું જ નહીં, પણ એની ઇંગ્લિશની અંદર પણ સમાવેશ કરેલો છે. અને હવે ટૂંક સમયની અંદર પરમ ભગવદી વિવેક અને વિવેકની સેવાથી આપણે એને વળી પાછા એ જ વાતોને શોર્ટ ફોર્મની અંદર ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરી અને એની અંદર મૂકીએ, જેથી કરીને આવનાર યુવાન પેઢીને ભાષાનો કોઈ પ્રશ્ન રહે નહીં. અને એ બધાય જે જ્ઞાન આજ આ માતૃભાષા ગુજરાતીમાં મને તમને પ્રાપ્ત થયું છે, એ જ જ્ઞાન આ સર્વ આવનાર પેઢી જે રુચિ મંડળની અંદર આવનારી છે, એ સર્વને એ જ્ઞાન પ્રાપ્ત થાય, એના માટેનો આપણો આ પુરુષાર્થ છે. તો આપણે સૌ સાથે મળીને એવી બાપાશ્રીના આ જ્ઞાનને એવી રીતે આપણે એને ભેગું કરીએ કે જેથી કરીને જેમ ભગતજીએ બાપાશ્રીની સાથે રહી અને આ જ્ઞાન એકત્ર કર્યું, ભેગું કર્યું, તો આજ આપણને એનો બેનિફિટ લાભ મળ્યો છે. એમ હવે આવનાર પેઢીને એની ભાષામાં આપણે કંઈક આપીએ, જેથી કરીને એને પણ એ લાભ અવિરતપણે મળ્યા કરે. માટે સૌને એટલી વિનંતી છે કે આ એપ એ આપણા સર્વની, આપણા રુચિ મંડળના સાથ સહકારથી અનેક ભક્તો એમાં કામે લાગ્યા છે. કેટલા ભક્તો એની અંદર રાત દિવસ મહેનત કરે છે, એમાં રહેલી ભૂલો ક્ષતિઓ એને દૂર કરે છે, જેથી કરી અને કોઈ ખોટી વાત કોઈના મગજની અંદર પહોંચી ન જાય, એનું પણ અનુસંધાન રાખીને આપણે સૌ રાત દિવસ આ મહેનત કરી અને પુરુષાર્થ કરી અને આ તૈયાર કરેલી છે. માટે સૌ એનો ડાઉનલોડ કરી એનો લાભ લેજો. અને એવા મુમુક્ષુ આત્માઓ હોય એને કહેવું કે ભાઈ આ છે, તું ડાઉનલોડ કર અને એમાં જા અને એ વાતને તું સાંભળ, જેથી કરી અને તેના ભગવાન જેવા છે તેવા સમજાય. માટે સર્વને વિનંતી છે. બીજું
આજના દિવસે જેની જન્મતિથિઓ છે, જેની મેરેજ એનિવર્સરી છે, એ બધાને જાજા હેતથી બાપાશ્રીના ચરણોમાં એટલી જ પ્રાર્થના છે કે એ બધાય ભક્તોને ખૂબ સુખ્યા રાખજો, તનથી મનથી ધનથી સુખ્યા રાખજો, આનંદથી તમારું ભજન કરે, કોઈ ક્ષતિ ન રહી જાય, કોઈ ખોટ ન રહી જાય, બસ એવી સર્વની ઉપર કૃપા કરજો. સુધાબેનનો પણ જન્મદિવસ છે, 2 દિવસ પહેલા એમની મેરેજ એનિવર્સરી પણ હતી. એવા જે કોઈ ભગવત સંગીની પણ જન્મ દિવસ છે, તો આ બધાને બાપાશ્રી ખૂબ સુખ્યા રાખે. અને રુચિવાળાઓને પણ પ્રાર્થના છે કે એ બધાય ભક્તોની ઉપર બાપાનો રાજીપો રહે, એવી આપણે સૌ બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, વાલા બાપાશ્રીની જય. સહજાનંદ સ્વામી મહારાજની જય, વાલા બાપાશ્રીની જય. So excited to share in English this Ghanshyam Mama amazing message and direction and wisdom, that this monthly effort that we have is truly to earn the good grace and the mercy of an ultimate divinized soul. What that means is somebody who's directly connected with the ultimate connection to Swaminarayan Bhagwan. And as we celebrate today's birthday of the Shikshapatri that Bhagwan gave us, and remember that Shlok 116, in it, making the right connection and achieving the right level. Even in the Vachanamrit, Vardal number 5, talks about the immense opportunity that we get to serve these souls that are so devout and divine, that they're completely one and connected with Bhagwan. And Ghanshyam Mama explained how such connections achieved in the Gita or the Mahabharata, when we had Arjun questioning the challenge of having to kill in a war his close family and relations. And in that, Krishna Bhagavan gave him the wisdom to say that by following this act of performance, you are going to be blessed by me. And ultimately, there's so much more to the message in the Gita, but the essence of what the ultimate submission that Arjun gave to Krishna Bhagwan ultimately became the salvation and complete freedom of the soul that was struggling in Arjun. And as we know, this connection goes to the same as ultimately being Nar and Narayan Dev, right? And so Krishna Bhagwan and Arjun, as Maharaj explains in the Shikshapatri. So ultimately, having the submission is so critical, as Ghanshyam Mama is explaining, and staying in the bounds or being in that submission means that we follow their commands and wishes. And as Tejan Mama explained in the Shlok 750 of Bapani Vato, one of the key things that Bapa also said, Ghanshyam Mama recognized is in putting the spotlight and enlightening us, is that Bapashri was ready to leave the physical frame. All the Hari Bhakto are sitting around, and one Hari Bhakt says, what's going to happen to us when you are gone? And Bapashri said, every word that I've given, it will never be failed. I will deliver. And that is why we take shelter in Anadi Mahamukto. Even though we have Maharaj, of course, Maharaj gave us these Anadi Mahamukto because they are a form of Maharaj. So in this shelter, we have the ability to obtain the wisdom of the Anadi Mahamukta. That's something that sounded
wild and crazy. Maybe many years ago, people say scientifically, oh, how is that possible? You can get a download of, okay. Literally, with technology, the way that it's going today, with AI, artificial intelligence, with no joke, if you don't know, but there's science and neurotechnology, they're going to actually be able to connect the brain with information, put a chip. And that might sound crazy like a movie, but it's actually happening. And so when Bapashri's wisdom can be downloaded and given, this is the power of an Anadi Mahamukta. And we have that ability by taking the submission. And so living a life with the right guru can be of joy and with confidence. And now Ghanshyam Mama said, there's so many that pray and are a part of satsang, but live in fear. Am I going to make it? Am I going to make it? Am I going to make it? And so we get to be clear to choose. We get to be. This is an opportunity that if we choose the shelter and submission to a guru, choose the guru that's going to make sure that he's taking our soul to Akshardham. So gurus who are focused on delivering our soul, this is the reason we get to choose these saints, these Anadi Mahamuktas sent by Maharaj, that are directly in connection with Maharaj. And so to have this opportunity is 1 in 1 trillion, right? When the example of if 4 seasons make up 1 year, the same way that there are 4 ages of the universe that make up one category, and then there's thousands to 100,000 that makes up another category as one gulp, and there's 10 million of those gulps. So think about the time in that that cycle, and to get these Anadi Mahamukta, even in all of that time, we may not get another chance like this. So taking this opportunity on these monthly calls to celebrate Jatashankar Bapa, to celebrate this association, to have the opportunity that we give the affection and submission directly from our soul to this association, to each other, to Anadi Mahamukta, and with our Guru Raj Jatashankar Bapa, who's been given us by Maharaj himself, so that opportunity doesn't get lost, that we associate, and that Bapashri remembers us, as in that shlok 750. Bapashri remembered Mahatmaji Krupa Shankarji 2 times that he was supposed to come before Bapashri left this physical frame, his body, by choice. And because of the love and affection that Mahatmaji Krupa Shankarji had given complete submission to Bapashri, but we get to read the words and remember these incidents and have this association, that we may be that fortunate that Bapashri will remember us. And so in closing, we have Sudamasi's birthday today, on this auspicious day. Yesterday, my sister Sangini, and so many others of our Hitvara, that we want to celebrate your time of joy and remembrance, that we're together and we're one. And such an important activity that's happening, and so proud to be a part of the Harwad Dham app. Amazing efforts are being done. So everybody listening, go into your Google Play Store or your Apple App Store,
and download the Harvad, HALVAD. Just search that and you'll find the Harvad Dham app and download that, because so many efforts and such an amazing application to keep us connected. And today, for us to be here together is because of devotees that took time and effort to document the Bapani Vato and all the divine episodes and the Samadhi Prakarn, this whole thing. So let's keep the mission going. And it's truly an honor and privilege. So, Het Purvak Danvat say, Jai Swaminarayan. Thank you, and we'll see you next month.